વેલકમ બેક સ્ટુડન્ટ્સ, એક્સરસાઇઝ નંબર 9.31 ની આપણે ચર્ચા કરીએ. એમની અંદર આપણને જે રચના આપી છે એમાં એવું કીધું છે, ગેલ્વેનોમીટર એના ગૂંચળા સાથે કોઈ એક સમતલ અરીસાને જોડી દીધો છે અને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે એના ઉપર એક કોઈ કિરણ આપાત કરે છે, પણ એ કિરણ એના એજ માર્ગે પાછું ફરે છે. જો ગૂંચળામાંથી પ્રવાહ પસાર કરવામાં આવે તો એના કારણે એનું 3.5 ડિગ્રી જેટલું કોણાવર્તન થાય. તો અરીસાથી 1.5 મીટર દૂર મૂકેલા પડદા પર પરાવર્તિત કિરણના બિંદુનું સ્થાનાંતર કેટલું હશે? કેટલું બિંદુ મતલબ પરાવર્તિત કિરણ જે છે કેટલું સ્થાનાંતર થયું હશે? ચાલો એને સમજીએ. પણ એક વસ્તુને પહેલા એવું સમજીએ, જ્યારે તમે ગૂંચળાને ભ્રમણ કરાવો છો તો એની જોડે જોડે અરીસો પણ ભ્રમણ કરશે. પણ એક પરિસ્થિતિ એવી છે સિમ્પલ કે જ્યારે તમે પ્રકાશનું કિરણ જે છે એ પ્રકાશનું કિરણ તમે સપાટી પર આપાત કરો, પણ આપાત કરતી વેળાએ માનો કે હું તમને સપાટી ડ્રો કરીને બતાવું. અહીંયા ધારો કે અહીંયા આપણી પાસે કોઈ એક સપાટી છે, આ સપાટી એના ઉપર આપણે કિરણને આ રીતે આપાત કર્યું અને અહીંયા સપાટીને આ લંબ દોરેલો છે તથા આપણું આ જે કિરણ છે એ પાછું ફેંકાય છે. હવે અરીસાને ધારો કે આપણે થીટા જેટલું ભ્રમણ આપીએ, એટલે માનો કે આ રીતની ગોઠવણી થાય છે અને અરીસો આપણો થીટા જેટલું આ રીતે ભ્રમણ લે છે. એટલે હવે સમજો કે પરિસ્થિતિ એ થઈ તમારી કે આપણે જે અરીસાને ભ્રમણ આપ્યું અહીંયા એ થીટા જેટલો ખૂણો છે, પ્રકાશનું આપણું જે કિરણ છે એ કિરણ આપાત થાય છે, પાછું ફેંકાય છે અને અહીંયા જે આ ભ્રમણ થાય છે એ પણ થીટા જેટલું હશે. મતલબ એવું થઈ ગયું કે તમારું જે પ્રકાશનું કિરણ છે એનું ટોટલ તમારું ભ્રમણ જે થવું જોઈએ, બરાબર, તમે અરીસાને થીટા જેટલું ભ્રમણ કરાવો છો તો જે કિરણ પાછું ફેંકાતું હશે એ પાછું ફેંકાયેલું જે કિરણ છે એ એના કરતા બમણું ભ્રમણ અનુભવશે. મતલબ થીટા જેટલું ભ્રમણ તમે અરીસાને આપો તો પાછું ફેંકાતું કિરણ જે છે એ 2 થીટા જેટલા ખૂણે પાછું ફેંકાવું જોઈએ. એટલે એ પરિસ્થિતિને આપણે સમજીએ તો થીટા જેટલું ભ્રમણ આપતા હતા આપણે, બરાબર, તો પાછું ફેંકાયેલું જે કિરણ હતું એ 2 થીટાનું ભ્રમણ અનુભવે તો આપણને ટોટલ એંગલ કેટલો મળી ગયો? 7 ડિગ્રીનું. એટલે 2 થીટા આપણને ખબર પડી ગઈ છે. હવે આપણી પાસે પાસેની બાજુ છે અને આપણે આ સ્થાનાંતર જોઈએ છે. પહેલા અહીંયા પી પર હતું, એ ક્યુ પર જાય તો આપણે ડી મેળવવું છે. તો દોસ્તો સિમ્પલ સૂત્ર, 10 થીટાનો આપણે ઉપયોગ કરી દઈએ, સામેની બાજુ છેદમાં પાસેની બાજુ, અને એના પ્રમાણે આપણે ડી જાણી લઈએ. તો 10 થીટા અથવા તો તમે ડાયરેક્ટલી 10 થીટાનું સૂત્ર મૂકી દો સામેની છેદમાં પાસેની બાજુ પ્રમાણે અને આપણે ડીને કરતા બનાવીએ તો એ આપણને આન્સર મળે છે 18.42, જેમાં તમારે 10 7 ડિગ્રી એની વેલ્યુ તમારે નેચરલ ટેન્જેન્ટના કોષ્ટક ઉપરથી મેળવવાની રહેશે. નેક્સ્ટ એક્ઝામ્પલ એની વાત કરીએ આપણે, એક્સરસાઇઝ નંબર 9.32ની. એમની અંદર પણ એક આકૃતિની રચના આપી છે અને એમાં આપણને એવું કીધું છે કે એક બહિર્ગોળ લેન્સ કે જેની બંને બાજુની વક્રતાઓ સમાન છે, વક્રી ગુણાંક આપ્યો છે 1.5, એને પ્રવાહીના સંપર્કમાં સમતલ અરીસા ઉપર મૂકવામાં આવેલો છે. હવે એક નાની સોયને મુખ્ય અક્ષ પર રહે તે રીતે એનું ઉલટું પ્રતિબિંબ સોય એના સ્થાને જ દેખાય ત્યાં સુધી આપણે ખસેડીએ છીએ. તો પિનનું લેન્સથી અંતર આપ્યું છે 45 સેન્ટીમીટર અને પ્રવાહીને દૂર કરીને આપણે પ્રયોગનું પુનરાવર્તન કરીએ તો એ અંતર આપણને 30 સેન્ટીમીટર મળે છે, તેનો વક્રી ભવનાંક કેટલો હશે? એટલે દોસ્તો અહીંયા આપણને એક સિમ્પલ રચના સમજાવી છે. અહીંયા આપણને એવું કીધું છે કે આ જે લેન્સ છે એ લેન્સ એની બંને બાજુની વક્રતાઓ સમાન છે. જ્યારે એને પ્રવાહી એટલે કે પાણીની સપાટી ઉપર મૂકવામાં આવે, બરાબર, પાણીની સપાટી પર આપણે મૂકીએ અને પછી એના ઉપર એક સોય જે છે એને એવી રીતના ખસેડતા જઈએ આપણે જેથી કરીને એનું પ્રતિબિંબ એના એ સ્થાન પર જ પાછું આવશે, તો તમે એવું વિચારી શકો આ બિંદુ કયું હશે? એ વિચારવા માટે આપણે એક સિમ્પલ રચના ધ્યાનમાં લઈએ. ધારો કે બહિર્ગોળ લેન્સની એક રચના છે, માની લો કે મારી પાસે બહિર્ગોળ લેન્સ છે. બહિર્ગોળ લેન્સ એની મુખ્ય અક્ષ, આ મુખ્ય અક્ષ બતાવી દઉં છું, અને એક અરીસો છે, બહિર્ગોળ અરીસો. આ બહિર્ગોળ અરીસાને આપણે અહીંયા એના માર્ગમાં ગોઠવી દઈએ. માનો કે આ એક બહિર્ગોળ અરીસો છે, આ રીતના એક બહિર્ગોળ
અરીસો છે. હવે સમજો, તમે ધારો કે તમે અહીંથી પ્રકાશનું કિરણ લેન્સ ઉપર આપાત કર્યું, એટલે આ કિરણ અહીંથી વક્રીભવન થઈ અને અરીસા ઉપર પડશે. અરીસા ઉપરથી હકીકતમાં કિરણ આગળ જઈને કોઈ જગ્યાએ ભેગું થશે આ રીતે. પણ એક વસ્તુ તમે સમજી શકો કે જ્યારે કિરણ અરીસા ઉપર પડે છે ત્યારે સૂક્ષ્મ ભાગ તમે વિચારો. માનો કે તમારું આ કિરણ આવે છે, એ કિરણ જે આપાત થાય છે એ સપાટીનો આ સૂક્ષ્મ ભાગ લઈએ તો બંને વચ્ચે જે ખૂણો બનતો હશે 90 ડિગ્રીનો હશે. તો આપણને ખ્યાલ છે 90 ના ખૂણે કિરણ આપાત થાય એટલે એના એ જ માર્ગે પાછું ફેંકાય. જો કિરણ એના એ જ માર્ગે પાછું આવતું હોય તો આપણને એના એ જ બિંદુ પાસે પ્રતિબિંબ આપશે અહીંયા, બરાબર. એના એ જ બિંદુ પાસે આપણને પ્રતિબિંબ આપતું હોય છે, એટલે એવી પરિસ્થિતિને આપણે સમજવાની થશે. તો એ પરિસ્થિતિને આપણે સમજીએ કે દાખલા તરીકે અહીંથી એક કિરણ આવે છે ક્યુ બિંદુમાંથી. ક્યુ બિંદુમાંથી કિરણ આવે, વક્રીભવન થાય બે વખત, અરીસા પરથી પાછું ફેંકાય અને લેન્સ વડે પાછું વક્રીભવન થાય, અહીંયા ક્યુ બિંદુ પાસે ભેગું થાય છે. એક કિરણ આપણે સીધે સીધું આપાત કર્યું છે, સીધે સીધું આપાત કરેલું કિરણ અથડાઈને પાછું ફરે છે અને એ રીતના અહીંયાથી એક કિરણ આપાત થાય છે. આ જે કિરણ છે, હવે એ કિરણ સમજી શકો તમે, આપણે આ જ કિરણનો ઉપયોગ કરવો છે, પણ એ કિરણને આપણે અથડાઈને પાછું ફરે એ રીતના સમજીએ. તો જ્યારે આ કિરણ લેન્સ ઉપર પડે તો તમે એક વસ્તુ સમજો, સપોઝ કે મેં અહીંથી લેન્સ ઉપર સમાંતર કિરણ આપાત કર્યું આ રીતે, તો આ કિરણ વક્રીભવન પામી અને મુખ્ય કેન્દ્ર એફ માંથી પસાર થવું જોઈએ. મતલબ સમાંતર કિરણ આવે છે એ વક્રીભવન થઈ મુખ્ય કેન્દ્ર એફ માંથી પસાર થાય, તો અહીંયા આપણું આ જે કિરણ છે એ ઓલમોસ્ટ સમાંતર કિરણ છે, જે વક્રીભવન થઈ એફ બિંદુ પાસે અહીંયા કેન્દ્રિત થતું હોય. મતલબ કે આપણું આ જે પોઈન્ટ છે અહીંયા, એ પોઈન્ટ આપણો એફ તરીકે વર્તતો હોવો જોઈએ. આ બિંદુ, આ ભાગ જે છે આપણો, એ ભાગ આપણો એફ તરીકે કાઉન્ટ કરવો પડશે આપણે. ચાલો એના આધારે આપણે વિચારીએ. જો અહીં તમને લખેલું આપી છે વર્ણન, એને સમજીએ તો અહીંયા આપણને એવું કીધું છે કે ભાઈ, પ્રથમ કિસ્સામાં લેન્સ થી સોયનું અંતર કે પ્રવાહીથી રચાતા સમતલ અંતર ગોળ લેન્સ અને બહિર્ગોળ લેન્સના સંયોજનની કેન્દ્ર લંબાઈ દર્શાવશે, એફ મળી ગયો. હવે બીજા કિસ્સામાં લેન્સ થી સોયનું અંતર એ બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ અને પ્રવાહીથી રચાતો જે સમતલ અંતરગોળ, તમે નીચે જોઈ શકો સમતલ અંતરગોળની રચના થાય છે પાણી વડે, એની કેન્દ્ર લંબાઈ એફ ટુ લઈએ આપણે. પહેલાની એફ વન એફ ટુ, તો બે આપણને કેન્દ્ર લંબાઈ છે. સંયુક્ત કેન્દ્ર લંબાઈ એટલે આ જે અંતર છે આપણું, બરાબર, એ અંતર એક છે અહીંયા અને 31 સેન્ટીમીટર. આ બંને અંતરનો આપણે ઉપયોગ કરી અને સંયુક્ત કેન્દ્ર લંબાઈનું આપણે સૂત્ર મૂકી અને આપણે એક કેન્દ્ર લંબાઈ મેળવવાની થશે. તો એના માટે ટોટલ કેન્દ્ર લંબાઈ આપણી પાસે આપી દીધી છે અહીંયા 45 સેન્ટીમીટર. બહિર્ગોળ લેન્સની કેન્દ્ર લંબાઈ 30 છે તો આપણને પાણીની મળી જશે અંતરગોળ લેન્સની. ચાલો સંયુક્ત કેન્દ્ર લંબાઈનું સૂત્ર મૂકી અને એને કાઉન્ટ કરી લઈએ, તો એની જે વેલ્યુ મળે છે આપણને એ કેટલી આવે છે એને જોઈ લો. એ જે વેલ્યુ ફાઇન્ડ કરીએ તો આપણને 1/F2 ને આપણે કરતા બનાવીએ તો એની વેલ્યુ મળે છે -1/90. એટલે એફ ટુ ઉલટાઈ નાખશો તો એફ ટુ બરાબર મળશે -90 સેન્ટીમીટર. અને હવે આપણે કેન્દ્ર લંબાઈ જોઈએ છે તો કેન્દ્ર લંબાઈ એના પરથી, સોરી, કેન્દ્ર લંબાઈ આપણે મેળવી છે તો કેન્દ્ર લંબાઈ એના પરથી આપણને વક્રતા ત્રિજ્યા મળશે અને એ મેળવવા માટે આપણે લેન્સ મેકર્સના સૂત્રનો ઉપયોગ કરીએ, બરાબર. 1/F = N2 - N1/N1, 1/R1 - 1/R2, આ સૂત્રનો આપણે ઉપયોગ કરી શકીએ. હવે અહીંયા પ્રથમ માધ્યમ હોવાનું છે એટલે N1 = 1 લઈ લીધા છે. 1/F1 આપણને અંતર આપેલું છે પહેલા માટે 30, એટલે આપણે મૂકી દીધા એની કેન્દ્ર લંબાઈ 30. વક્રીભવનાંક આપેલો છે, બંનેની વક્રતા સમાન છે એટલે R1 = R અને -R2. પણ ખાસ યાદ રાખો, પહેલી તમારી વક્રતા આવી પોઝિટિવ હોય અને બીજી વક્રતા એ નેગેટિવ હોય, જે આપણી વારંવાર ચર્ચા થયેલી છે. R2 = આવશે -R, તો -R થઈ જશે +, એટલે 2/R થઈ ગયું. એમાંથી R ને કરતા બનાવશો તો ફાઇનલી આપણો R કેટલો આવે છે, 30 સેન્ટીમીટર આપણને મળે છે. હવે એ જ પરિસ્થિતિને આપણે ધ્યાનમાં લઈ અને આપણે વક્રીભવનાંક મેળવવો છે. વક્રીભવનાંક મેળવવા માટે R1 = આપણને મળી ગયા 30, પણ સમતલ અંતરગોળ છે
તો એ સમતલ અંતર્ગોળ માટે બીજી સપાટી સમતલ હોય, સમતલ સપાટી હોય તેની વક્રતા કેટલી હોય? ઇન્ફાઇનાઇટ. આ બંને વેલ્યુને આપણે અહીંયા પુટ ડાઉન કરી દે. કેન્દ્ર લંબાઈ આપણને ખબર છે બરાબર, જે આપણે કેલ્ક્યુલેશન કરતા આપણને મળી હતી -90. વક્રી પૂર્ણાંક મેળવવાનો છે. પ્રકાશનું કિરણ આવે છે હવામાંથી આવે છે, એટલે એના બરાબર 1 લેશું. આર વન બરાબર આપણે અહીં લઈ લીધા છે, આર વન બરાબર -30 અને આર ટુ બરાબર ઇન્ફાઇનાઇટ, કોઈ પણ ના છેદમાં ઇન્ફાઇનાઇટ મતલબ થઈ ગયું 0. એટલે અહીંયા બચે તમારી પાસે -1/30, આ બાજુ પણ માઇનસ છે, બંને કેન્સલ થઈ જશે. અને એન વન ને તમે કરતા બનાવશો એટલે ફાઇનલી તમારી પાસે એન વન બરાબર આવે છે 1.33. એટલે અહીંયા જે પાણી વાળો ભાગ જે મૂક્યો છે આપણે, એનો વક્રી પૂર્ણાંક આપણે 1.33 થઈ જશે.